જો તમે વડાપાવ, કચોરી, સમોસા, ઘૂઘરા બધું ખાતા કંટાળી ગયા હો તો એની અવેજીમાં આ વસ્તુ છે. નવું. હવે આમાં આપણે થોડુંક તેલવાળો હાથ કરી અને 15 મિનિટ રેસ્ટ આપશું. હવે પાણીથી છે ને આમ વ્યવસ્થિત ચોંટાડી દેવાનું. આ રીતે બધાને મરચાંનો શેપ આપી દેશું. ઓકે. એકદમ ધીમા ગેસે આ છે ને તરવાના છે, ક્રિસ્પી. એકદમ મસ્ત. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં જેનું નામ છે પરાગ સતા વ્લોગ. મિત્રો, લાયસન્સ વાળું હથિયાર રાખવા કરતાં એક ભરોસાવાળો ભાઈબંધ રાખજો. જીવનમાં કોઈ દિવસ તકલીફ નહીં પડે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. પારુ બાળ આપણી સાથે છે. પારુ, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અંબા અંબા. અંબા અંબા. શું બનાવવાના છો આજે? એ તો કયો વ્યુઅર્સ ને. આજે છે સસ્પેન્સ. સસ્પેન્સ. શીખી ગયા હવે. ચાલો તો શરૂ કરીએ આજની નવી રેસીપી. અને હા, આજની નવી રેસીપી તમે જોઈ અને પોતે એમ કહેશો કે ના ભાઈ, મજા આવી ગઈ. ચાલો શરૂ કરીએ. એના માટે જો આ બટેટા બાફવા મૂકું છું. 6 નંગ આવા મીડિયમ સાઈઝના બટેટા લીધા છે. બરોબર. લગભગ 300 ગ્રામ જેવા હશે. ના લીલા સૂકા વટાણા મેં 2-3 કલાક પહેલા પલાળી દીધા હતા ગરમ પાણીમાં. હવે એને આની સાથે જ બાફવા મૂકી દેશું આપણે. સરસ. પછી આપણી રેસીપી આગળ વધે, બફાઈ જાય ને પછી. આના માટે કેટલી સીટી લેવી પડશે પારું? 5 થી 6 સીટી વગાડવાની છે મીડિયમ ગેસ ઉપર. ઓકે. એટલે આપણા વટાણા અને બટેટા બે બફાઈ જશે. બટેટા આપણે ઠંડા પડવા દેવાના, ગરમ ગરમમાં નથી કરવાનું. ઠરી ગયા છે. આપણું તેલ આવી ગયું છે. હવે આપણે આમાં વઘાર એડ કરશું. હાલો, તેલ ગરમ થઈ ગયું છે આપણું. હવે પહેલાં આમાં આપણે અડધી ચમચી આ જીરું એડ કરશું. જીરું ગુલાબી થઈ ગયું છે. હવે 1 નાની ચમચી આ વરિયાળી આવશે આમાં. પછી છે તીખા મરચાં 2 નંગ ને આ 1 ઇંચનો આદુનો ટુકડો. અને આવી રીતના ઝીણા સુધારી લેવાના છે. એ 2 એડ કરી દઈશું. અને તેલમાં સાતડી લેવાનું છે. સરસ તેલમાં સતળાઈ ગયું છે. હવે આવશે આપણે આ વટાણા બાફા છે ને એ. બધું તેલમાં સતળાઈ ગયું છે. ગેસ લો રાખવાનો છે. હવે આમાં આપણે બધા મસાલા એડ કરી દઈશું. બટેટાના ભાગનું બધા મસાલા આમાં જ એડ કરી દઈશું. છે સ્વાદ અનુસાર મીઠું. આ છે ધાણા જીરું પાવડર 2 નાની ચમચી. આ છે લાલ મરચું પાવડર 1.5 ચમચી નાખ્યું છે. આપણે મરચાં છે ને તીખા એડ કર્યા છે એમાં, એટલે 1 નાની ચમચી ગરમ મસાલો પાવડર. આ છે આમચૂર 1 ચમચી નાખ્યો છે. આ છે મરીનો અધકચરો ભૂકો. વટાણાનું પાણી હોય ને એમાં જ આ બધા મસાલા એકદમ ચડી જાય, સતળાઈ છે.
બધું સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ બટેટા મેશ કર્યા છે ને એ આમાં એડ કરી દઈશું. આ બધું સરસ મિક્સ કરી લેવાનું છે. આ બધું મિક્સ થઈ ગયું છે આપણે. હાલો આપણે રેસીપી માટે હવે આ લોટ બાંધી લેશું. આ છે મેંદાનો લોટ, લગભગ 2 કપ એટલે 250 ગ્રામ જેવો હશે. આપણે મેંદો ચારી લીધો છે આ. બરોબર. હવે આવશે આમાં સ્વાદ અનુસાર મીઠું. પછી છે આ 2 ચમચી ઘી મેલ્ટ કરી લીધું છે. 2 ચમચી ઘી છે. તો છે ને મેંદાનો લોટ હોય ને એમાં મને તેલ ને ઘી બેયનું મોણ હોય ને એવું જ ગમે છે. એટલું ઘી નાખીએ ને તોય ન મજા આવે. બરોબર. એટલે 2 ચમચી ઘી ને 2 ચમચી તેલ એવી રીતના મોણ લઉં છું આમાં અત્યારે. આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું પહેલાં, મોણ ને મીઠું ને. મેંદાના લોટમાં મોણ સરખું હોય ને તો જ રેસીપીમાં મજા આવે આપણે. બરોબર. ને રેસીપી થાય સરસ. મોણ ઓછું હોય ને તો ન સરસ થાય. એટલે માપે જોઈએ, બહુ વધારે ન હોવું જોઈએ ને હા ઓછું ન હોવું જોઈએ એમ. બરોબર. જો આટલું મોણ હોવું જોઈએ. મોણ આપણું મિક્સ થઈ ગયું છે. ને આ છે ગ્રીન ફૂડ કલર. એટલે આ રેસીપી આપણે આવી કલરફુલ બનાવશું. બરોબર. એટલે અમે આવી રીતના મેલ્ટ કરીને રાખ્યું છે. એટલે આપણે આ એડ કરી દઈશું. આમાં છે ને થોડું થોડું પાણી એડ કરીને જ આ લોટ તૈયાર થશે. બરોબર. જો થોડું થોડું પાણી એડ કરી નવો સેજ કઠણ લોટ બાંધવાનો છે. બહુ ઢીલોય નહીં, આટલું ને સાવ કઠણય નહીં. તેલવાળો હાથ કરી લોટ આપણો બંધાઈ ગયો છે. 15 મિનિટ રેસ્ટ આપશું હવે. ઓકે, થેન્ક યુ વેરી મચ. લોટ સરસ સેટ થઈ ગયો છે. હવે આ ઠરી ગયું છે આપણું બટેટાનું સ્ટફિંગ. હવે આપણે આવા મીડિયમ લુવા કરી લઈએ. આમ કરીએ એટલે બધા એક સરખા થાય. પછી લોટ છે ને ઢાંકીને જ રાખવાનો. પછી આમાં છે ને પાણીવાળી આંગળી કરવાની છે. એટલે ખુલે નહીં. પછી આવશે આને આ વ્યવસ્થિત આમ ચોંટાડી દેવાનું છે. નાના આમ સેજ ધક્કો મારવાનો ત્યાં આગળ સુધી આવી જાય. આપણે આ બટેટાનું સ્ટફિંગ ભર્યું છે ને એ. પછી આવશે પાણીથી છે ને આમ વ્યવસ્થિત ચોંટાડી દેવાનું.
વાહ, આખું અલગ જ કર્યું હો તમે. આ રીતે બધાયને મરચાંનો શેપ આપી દેશું. ઓકે. આખું બધું યુનિક જ લઈને આવ્યા તમે. નવી રેસીપી છે એક. આવું બધું જોવે ને તો છોકરાઓને ખાવાનું મન થઈ જાય એમ. હા, 100%. થોડુંક આ બધી તૈયારી કરીને રાખી હોય તો કરતા વાર ન લાગે આપણે. આ રીતે છે ને વ્યવસ્થિત પેક કરવું પડે, નકર ખુલી જાય. ભીની આંગળી કરીને કરીએ ને પછી જેવો શેપ ગમતો હોય આ રીતના ઓલા અંદર આપણે દબાઈ ગયેલા મરચા કરીએ એમ થાય. પણ ગમે ત્યારે આ મહેમાનને કોઈ આવ્યું હોય તો એકદમ નવી વસ્તુ છે આ. દેખાવમાં એકદમ સરસ લાગે છે, ખાવાની એટલી જ અને મજા આવે. ખાવામાં એટલી મજા આવે. 100%ની વાત છે. આ ગોલર મરચા કર્યા. લાંબા મરચા, નાના મરચા, તમારે જેવા મરચા કરવા એવા અલગ અલગ મરચાનો શેપ બધો. જોકે મને તો આ જ ગમે. ઓકે મિત્રો, 2 જાતના મરચા તૈયાર થઈ ગયા છે. એક છે રેશમ પટ્ટો અને બીજા છે ગોલર. આપણું તેલ આવી ગયું છે. આપણે ધીમા તાપે જ તરવાનું છે, બહુ એકદમ નથી કરવાનું તેલ. હવે આપણે આ મરચામાં ફ્રાય કરી લેશું. ચાલો, મરચા એક પછી એક મૂકી રહ્યા છે. એકદમ ધીમા ગેસે આ છે ને તરવાના છે, ક્રિસ્પી. આમ હલાવવામાં છે ને થોડાક હળવા હાથે કરવાનું. દેખીતા જ મોઢામાં પાણી આવી જાય એવી વસ્તુ છે આ. જો તમે વડાપાવ, કચોરી, સમોસા, ઘૂઘરા બધું ખાતા કંટાળી ગયા હો તો એની અવેજીમાં આ વસ્તુ છે. નવું બધાયથી. જો આવા તરવાના છે આપણે ધીમા ગેસે. એકદમ જાવ ક્રિસ્પી થઈ ગયા ભાઈ સાહેબ. મોઢામાં આવી ગયા પાણી. હવે આ રીતે બધાય ફ્રાય કરી લેશું આપણે. ઓકે. તૈયાર. ક્રિસ્પી મરચા. ક્રિસ્પી મરચાવાળા. ચાલો મિત્રો, હું આના કટિંગ કરીને બતાવું છું તમને એક આ કેવા કેવા થયા છે. ખાવામાં એકદમ મજા આવી જાય એવી વસ્તુ છે. અને જોતા જ મોઢામાં પાણી આવી જાય છે. અને આ ચીજ છે ને એ તમને ટેસ્ટ કરીને બતાવું. આ કર્યું ડીપ, આ લીધું મરચું, कर लो दुनिया मुट्ठी में. કેવું લાગ્યું સિક્રેટ? એકદમ મસ્ત. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે, ને જો ગમી હોય ને તો વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. મિત્રો, આ નવી એક રેસીપી છે, વધુમાં વધુ લોકો સુધી પહોંચે એનું તમે ખાસ ધ્યાન રાખજો. અને હા, જાતા જાતા સંબંધ, મિત્રો સંબંધ છે ને સમજદાર હોવો જોઈએ, ચતુર નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે
ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર. નમસ્કાર.